હેલો ફૂડીઝ, તો દેવ્યાનીઝ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવવાના છીએ રાવણા જાંબુના ઠળિયાનો મુખવાસ, જે ડાયાબિટીસના દર્દી માટે ખૂબ જ ફાયદાકારક છે। આમ નામ સીધા તમને જાંબુના ઠળિયા વધારે પડતા તુરા લાગે છે, પરંતુ તેનો સ્વાદિષ્ટ ઉપાય જોતો હોય તો જાંબુના ઠળિયાનો મુખવાસ છે। સાંભળતા જ તમને આશ્ચર્ય થશે કે આ વડે કેવો મુખવાસ? તો આ જાંબુની સિઝનમાં તમે પણ આ રીતે જાંબુના ઠળિયાનો સ્વાદિષ્ટ મુખવાસ જરૂર બનાવજો। તો ચાલો આપણે રાવણા જાંબુના ઠળિયાનો મુખવાસ બનાવવાનું શરૂ કરીએ। સૌપ્રથમ મુખવાસ બનાવવા માટે આપણે રાવણા જાંબુ લેવાના છે, અને જો જાંબુના ખાઈ અને ઠળિયા નીકળે તે હોય તો પણ ચાલે। અહીં મેં આ રીતે જાંબુડાના ઝાડ નીચે જે જાંબુડા ખરીને પડ્યા હોય તે મેં લીધા છે, અને હવે આ જાંબુડામાં પાણી નાખી મેશરની મદદથી પીસવાના, જેથી પલ્પ અને ઠળિયા બંને અલગ થઈ જાય। પરંતુ અહીં મારા જાંબુ થોડા કાચા જેવા છે, એટલે આ રીતે હાથની મદદથી પ્રેસ કરી ઠળિયા કાઢી લેવાના। જો જાંબુ સારા હોય તો તેને પલ્પ અને ઠળિયા અલગ કરી પલ્પમાંથી જામુન શર્ટ, જાંબુ કેન્ડી વગેરે બનાવી શકાય અને ઠળિયાનો મુખવાસ કરવાનો। હવે અહીં મેં બધા જ જાંબુમાંથી ઠળિયા કાઢી લીધા છે। હવે આ ઠળિયામાં પાણી ઉમેરી આ રીતે હાથની મદદથી સરસ રીતે સાફ કરી લેવાના। આ રીતે 2 થી 3 વાર ઠળિયાને પાણી વડે સાફ કરી લેવાના। હવે આ રીતે ઠળિયા સાફ કરી એક ચપ્પુ લઈ ડીશ અથવા ચોપર ઉપર આ રીતે ઠળિયાની પતલી પતલી સ્લાઇસ કરી લેવાની। જાંબુના ઠળિયા લીલા હોય ત્યારે થોડા પોચા હોય છે કે જે ચપ્પુ વડે આરામથી કપાઈ જાય છે। હવે બધા જ ઠળિયાને આ રીતે કાપીને સ્લાઇસ કરી લેવાની। હવે તેમાં 1 ચમચી મીઠું, અડધી ચમચી હળદર અને 1 લીંબુનો રસ ઉમેરીશું અને હાથની મદદથી સરસ રીતે મિક્સ કરી લઈશું। અને હવે એક પેપર લઈ તેમાં આ રીતે ઠળિયાને તડકામાં સૂકવવા માટે પાથરી દઈશું, અને 1 દિવસ આ રીતે તડકામાં સૂકવી બીજા દિવસે ઠળિયાને સુકાઈને આ રીતે ક્રન્ચી થઈ જાય એટલે ગેસ ઉપર એક પેન મૂકીશું અને તેમાં 1 ચમચી ઘી ગરમ કરવા મૂકીશું। ઘી ગરમ થાય એટલે સુકાયેલા ઠળિયાને પેનમાં ઉમેરીશું અને ચમચાની મદદથી ચલાવતા રહી સરસ સાંતળી લેવાના છે। જેમ જેમ ઠળિયા સાંતળાય તેમ તેમ ઠળિયાની જે છાલ હોય તે અલગ થતી જશે અને આ રીતે ઉપર આવી જશે, અને આ રીતે ઉપર આવી જાય એટલે છાલને કાઢી લેવાની। બાકી રહેલી છાલ સતળાઈ જાય પછી કાઢી લેવાની। આ રીતે 5 થી 10 મિનિટ સાંતળી ગેસની ફ્લેમને બંધ કરી એક ડીશમાં કાઢી લઈશું, અને બધા જ ફોતરા કાઢી ફરી તે જ પેનમાં 2 થી 3 મિનિટ સાંતળી લઈશું, અને સંચળ પાવડર ઉમેરી ઠળિયા ઠંડા થઈ જાય એટલે એક એરટાઇટ ડબ્બામાં ભરી આખા વર્ષ માટે સ્ટોર કરી દેવાના। તો રેડી છે આપણો ડાયાબિટીસના દર્દી માટે ખૂબ જ ફાયદાકારક રાવણા જાંબુના ઠળિયાનો સ્વાદિષ્ટ મુખવાસ। તો ફ્રેન્ડ્સ, તમને મારી આ જાંબુના ઠળિયાના મુખવાસની રેસીપી પસંદ આવી હોય અને આવી નવી નવી રેસીપી જોવી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। થેન્ક્સ ફોર વોચિંગ।